वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरो तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीघनश्यामाय नीलकण्ठाय सहजानन्दाय च नमो नमः। हरिकृष्णाय परं ब्रह्मणे च नमो नमः। श्रीगुरु चरणकमलेभ्यो नमो नमः। बोलो श्री घनश्याम महाराज नी जय। श्री हरि कृष्ण महाराज नी जय। श्री स्वामी नारायण भगवान नी जय। जय श्री स्वामी नारायण। सद्गुरु निष्कुळानंद स्वामी ए आपणने बारमा कड़वामां समझाव्यु के इंद्रियों ने जीते छे सुखी थाई छे। एथी विशेष कयुं के इंद्रियों ने जे जीते छे ना उपर भगवान अति प्रसन्न थाई छे। अने जेने पोतानी इंद्रियों ने जीती ने वशमां राखी छे एवा जे भक्त भगवान ना अति वाला वाला ने मन निष्कुळानंद एज निर्भय थया जेनी ऊपर प्रभु प्रसन्न। इंद्रियों ने वश करी भले तमने लागे के अत्यारे आ मने भावे छे ने ना खादु गमे छे ने ना जोयु तो तमने एम थाय के सालू थोड़ू नुकसान तो गयु के मैं भोग्यू नहीं। मनुष्यनो देह मळ्यो ने आमनम दुख वेठी वेठी ने एनी तरसमां एनी भूखमां मरी गयो पण ई मने मळ्यु नहीं। इंद्रियो तो इच्छा करवानी छे पण तमे आप्यु नहीं एटले तमने पोताने देहमां कष्ट थाय मनमां पारावार दुख थाय भले थाय पण ए निर्भय थई गयो भगवाननी रेंजमां आवी गयो ए भगवाननी बॉर्डरमां आवी गयो। એટલે પછી જે કહેવાય છે ને સિંહની બોર્ડમાં આવી જાય પછી બીજા વન્ય પક્ષ પશુઓથી એ જંગલી જનાવરોથી એ નિર્ભય થઈ જાય। તો એ ભક્ત નિર્ભય થયો અને જેની ઉપર ભગવાન પ્રસન્ન થાય એ નિર્ભય થાય। ભગવાન રાજી થાય ને એના હામું જોઈને હસે ને એટલે સમજવાનું કાળ કર્મ માયા દેશ કાળાદી કોઈનો એને ભય નહીં। પછી કોઈની એ કુસંગની લપટમાં લેવાય નહીં। એટલું નહીં એને પછી બીક નહીં કોઈની કારણ કે ભગવાન રાજા જેના હામો આમ હસીને જોવે સેજ આમ કરડી આંખ રાખે તો એ આપણને પરસેવો વળી જાય ને સેજ આમ ત્રાસી નજરે જોવે તો આપણને શું થઈ જાય મારું બેટું કંઈક આવી ભાઈનું આપણું હવે પણ જો થોડા મલકે તો નિર્ભય થઈ જાય ભગવાન રાજી થાય ને। આ તો ભગવાન નહીં ભગવાન એની મીઠી નજર એક મંદ હાસ્ય આપણા ઉપર સ્મિત રહે તો આપણને તો સમજાય કે ના સમજાય પણ બીજા બધા સમજી જાય કોણ માયા સમજી જાય કાળ સમજી જાય
કર્મ સમજી જાય, યમદૂત સમજી જાય કે ભાઈ આના સામું ન જોવાય. હો, ઘણી વખત છે ને ભગવાનના ભગત એટલા પાવરવાળા હોય, એટલા કેફવાળા હોય, એટલી ખુમારીવાળા હોય કે એને જોઈને જમના દૂધ ગભરાઈ જાય. બોલો, એની સામે આમ જ આંખ કાઢીને જ વાત કરે. બોલો, તે પહેલાં શું થાય, માળો આની ઉપર કોઈક મોટો માથા ભારે લાગે છે. એક બકરી અને એક બકરાની એક બકરી નાની એક બચ્ચી, એ મા દીકરી બે જંગલમાં ફરવા નીકળ્યા. બકરી હમણાં ક્યાં, મેં હમણાં ક્યાં ખાંભળ્યું, આ નાની દંત કથા છે પણ સમજવા જેવી છે. બકરી અને એની એક બચ્ચી નાની, બંને મા દીકરી જંગલમાં ફરવા નીકળ્યા. એમાં બરાબર નદી આવી, નદી બે કાંઠામાં પાણી જાય, એમાં એક પવનમાં તોફાનમાં એક ઝાડ પડી ગયેલું, એ બરાબર નદી ઉપર પડ્યું, થળિયું પેલી બાજુ અને એની ડાળો આ બાજુ, જાણે વચ્ચે આમ નદીની વચ્ચે કોઈ પુલ બાંધ્યો હોય ને એવું પુલની જેમ ગોઠવાઈ ગયું. બકરીને સામે કાંઠે જવું હતું ને આ પુલ મળી ગયો. તે બકરી આગળ ચાલે, બચ્ચું પાછળ ચાલે, લપાતા ધીરે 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 એ ઝાડની ડા, એ થડ ઉપર તો ધીરે ધીરે ચાલવું પડે ને, એ ચાલતા હતા ને બરાબર વચ્ચે પોગ્યા, એમાં સામેથી સિંહ આવ્યો ભૂખ્યો. હવે આ બકરીને શું થાય કહો મને. પતી ગયો હવે, જય અચ્યુતમ કેશવ. ના પાછળ જઈ શકે, પાછળ એનું બચ્ચું હતું, અને આગળ જઈ શકે, ચોટી ગઈ તો જ્ઞાન જ્ઞાન. એવી ગભરાઈ ગઈ, પરસેવે રેબજેબ થઈ ગઈ, પેલું સિંહને મજા આવી ગઈ કે આજ ભાઈ રે લાગ આવી ગયો, હવે ક્યાં જવાની આ દીકરી, પાછી તો વળીએ કેમ છે નહીં. પણ એનું નાનું બચ્ચું હતું ને એને ખબર પડી ગઈ કે માં ગભરે ગઈ, હામે બાપા ઊભા છે, હમણાં પતાવી દે. પણ એ બચ્ચું એટલું હોશિયાર ને ધીરે રહીને લપાઈને એને માના પગ વચ્ચેથી આગળ આવી ગયું. બકરીને ઓર ભય લાગ્યો કે સારું હું તો ગઈડી થઈ, હવે પણ આવડું આ મરી જવાનું. હવે ત્યાં તો બકરીને બચ્ચી હસતું હસતું પેલા સિંહને કહે છે, કેમ છો, હાલો મજામાં છો, મામા કંઈક પૂવા કે કાકા કંઈક કીધું, અંકલ હાવ આર યુ, હસતું હસતું માથું આમ પગ ઊંચો કરીને, કેમ છો, મજામાં છો, ઘેરે બધાય મજામાં, આંટીન બધા કેમ છે, આવું બધું પૂછવા માંડ્યું હસતું હસતું. પહેલાંને સિંહ હારો ચોટી ગયો કે માળું એની માં ગભરાઈ ગઈ છે ને આ બચ્ચું કેવું પડે આ તો. એને એને શું વિચારાયો ખબર, આમ આમ નિર્ભય થઈ ગયું ને અને હસતું હસતું વાત કરતું હતું ને, એટલે આને થયું કે નક્કી આની માથે કોક મોટો માથા ભાઈ સાહેબ લાગે છે, જે મારાથી નહીતરા ગભ કોઈ ન હોય, ધણી વગરનું હોય, એકલું હોય તો ગભરાઈ જ જાય ને. પણ આ ગભરાયું નહીં. મજામાં છો, કેમ ફરવા નીકળ્યા, આમ બરાબર આમ જો સિઝન સરસ છે, વરસાદ પડ્યો, નદી બધીનો કાંઠો ખલખલ, બહુ વાતાવરણ ફરવા જેવું, જો આવ્યો તો શું કરવા, પેલો હા કે ફરવા નીકળ્યા છો કે, બહુ સારી મોસમ છે કે, ફરવા નીકળવું જ જોઈએ ને, તબિયત સારી રહે કે, આમ વાતો કરે. બોલો, ત્યારે પહેલાં થયું કે નક્કી કોક આના મારા કરતાં મોટો આની માથે છે કોક, આ કોકને આશરે બેઠું જ, નહીતર આમ વાત થોડું કરે તો કે આ હા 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 મજામાં મજામાં મજામાં, કેમ છો. બકરી બેનને કહે છે કે ભાભી કેમ છો તમે, તમે ફરવા નીકળ્યા છો, કાંઈ વાંધો નહીં, કંઈ જરૂર હોય તો કહેજો, હા હું બેઠો છું બીતા નહીં, અહીં જંગલમાં બધું તમ તારે હું જ છું, ચિંતા નહીં, કઈ બાજુ જવું છે, તો કે હા મેં જવું તું, સારું સારું આવતા રે આવતા રે હું ખાઈ જાઉં છું. તે સિંહ પાછો ભયો ગયો. બોલો, જોઈ તમે, આમ છે જો માથે કોક હોય, છત્ર હોય તો નિર્ભય રહેવાય, નહીતર
નહીતર તો બધા આ વરુ ને વાઘ ને ચિત્તા ને ખતરનાક એવા છે ને, કામ ક્રોધાદી કેવા છે, આ દુનિયાની માયા એવી છે ને, આ પીખી નાખે માણસને, જીવને બેહાલ કરી નાખે. પણ કહે છે જે નિર્વિઘ્ન થાય છે ક્યારે, કે એ કોઈક મોટા એની માથે હોય. તો ભગવાનથી મોટા બીજા કોણ? એ નિર્ભય થાય, જેના ઉપર ભગવાનની પ્રસન્નતા થાય ને, સહેજ હસી દે ને, વાહ મારો મારો એમ કહી દે ને એકવાર, પતી ગયું. તો એક સુંદર મજાનું સ્વામી અહીંયા પદ લખ્યું છે. લોકોને એમ થાય કે ભગવાન રાજી કરીએ, બરાબર, ભગવાનને જેમ ગમે છે એમ આપણે કરીએ, બરાબર. અહીં અમેરિકાનો ખાસ એ મોટો પ્રશ્ન છે. અમે નાના છોકરાઓને ખાસ આ શિબિર કરીએ ને, આપણે એમ કહીએ વહેલું જાગી, નાહી ધોઈ, ભગવાન પાસે બેસીને પાંચ માળા કરવી, પૂજા કરવી, તો તરત પ્રશ્ન પૂછે શું ભાઈ, હું એમની 15 મિનિટ પૂજા, 20 મિનિટ, 1/2 કલાક પૂજા કરું તો મને શું મળે, મને શું મળે? હું નોકરી કરવા જાઉં કલાક દઉં તો આટલો પગાર મળે, સ્કૂલે જાઉં તો આ ભણું તો આ કરું તો મને આટલા વર્ષ પછી આ મને ફાયદો થાય, મને ડિગ્રી મળે, નોકરી મળે, પૈસા મળે, ખાવા મળે, રહેવા મળે, ફરવા મળે, ગાડી મળે, હું સ્વિમિંગ પૂલમાં જાઉં, એક્સરસાઇઝ થાય, મારું બોડી સરસ બને, રોગો ટળે, સરસ મજબૂત થાય બાંધો, કરાટેમાં જાઉં તો આમ થાય, જીમમાં જાઉં તો આમ થાય, સ્વિમિંગમાં જાઉં તો આમ થાય, ભણવા જાઉં તો આમ થાય, જોબે જાઉં તો આ મળે, બધાને શું કામ કાંઈ મળે નહીં તો કોઈ કાંઈ કરે? આ દુનિયામાં બધાનો સીધો હિસાબ છે. કંઈક મળે નહીં જો આ સ્વાર્થ વૃત્તિ એટલી બધી ઘર કરી ગઈ છે ને, કાંઈ ન મળે તો કાંઈ કરે? નાના છોકરાઓને તમે પૂછો ને, હા આ કરજે ને તો શું થાય એનાથી? અને મનમાં શાંતિ થઈ, એમને શાંતિ જ છે ને, મને ક્યાં દુઃખ છે એમ કેવું કે હું મજામાં જ છું ને, મને શું વાંધો છે? આમ કહેવાનો આ બહુ મોટો પ્રશ્ન છે. આપણે તે પણ ભગવાન રાજી થાય શું? આમ ઇન્દ્રિયોને વશ કરીએ, ભક્તિ કરીએ, ધર્મ નિયમ પાળીએ, એની મરજીમાં રહીએ, ભગવાન રાજી થાય. તો રાજી થાય તો શું મળે આપણને? એ રાજી થાય હશે, બીજું શું મળે કંઈ આપણને? લો ફાયદો હું તો એ નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં સમજાવે છે. સાંભળો પહેલા. પ્રસન્ન થયા પરબ્રહ્મ એ જેને, પ્રસન્ન થયા પરબ્રહ્મ એ તેને નડે નહીં કોઈ કર્મ. એ જેને પ્રસન્ન થયા પરબ્રહ્મ, જેમ કોઈ પારસને પામે એને કરવો ન રહે ઉદ્યમ. ઉદ્યમ વિના અતિ સંપત્તિ પામે, એવા મે વેળા રે વિષમ. એ જીરે જેને પ્રસન્ન થયા પરબ્રહ્મ, નવનિધિને અષ્ટ સિદ્ધિ આલોકે સૌને પામ બી અગમ. તે તો દાસી થઈ રહે છે દ્વારે, હારે એ તો દાસી થઈને રહે છે દ્વારે, એ સાય કરવાને સુગમ. એ જેને પ્રસન્ન થયા રે પરબ્રહ્મ, સેજે સેજે સુખ રહે સહવાસે, એ પડે નહીં પરિશ્રમ. વણ ચિંતવે એ આવી મળે વસ્તુ, એને વણ ચિંતવે આવી મળે વસ્તુ,
એમ વદે છે રે આગમ, એ જીરે જેને પ્રસન્ન થયા પરબ્રહ્મ. અચળ આસન ઉપર આવી બેઠા એ જે છે આસન અતિ રમ્ય. અચળ આસન ઉપર બેઠા આવી એ જે છે આસન અતિ રમ્ય. નિષ્કુળાનંદ ની સંશય થયા છે, નિષ્કુળાનંદ એની સંશય થયા છે. નિશ્ચય કહે છે રે નિગમ, એ જીરે જેને પ્રસન્ન થયા પરબ્રહ્મ. પ્રસન્ન થયા પરબ્રહ્મ એ તેને નડે નહીં કોઈ કરમ, એ જેને પ્રસન્ન થયા પરબ્રહ્મ. આ મોટા મોટો ફાયદો. શાસ્ત્રનો એક નિયમ છે, અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતઃ કર્મા શુભાશુભમ. મનુષ્ય માત્રે, જીવ પ્રાણી માત્રે પોતાનું કરેલું કર્મ એ કદાચ સારું હોય કે નરસું હોય, પણ એને અવશ્ય ભોગવવું જ પડે છે, આ જન્મમાં કે બીજા જન્મમાં. પછી જન્મ લેવો પડે, બાકી રહી ગયું હોય તો એને ભોગવવું. સારું કર્મ કરે તો સ્વર્ગમાં જઈને એને ભોગવવાનું, નરસું કરે તો જમપુરીમાં જઈને ભોગવવાનું, ફરી પાછો જન્મ મળે. જન્મચક્ર ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ. સત્કર્મ કરે ભલે ભગવાનની શરણાગતિ ના હોય, પણ સત્કર્મ કર્યું છે, મદદરૂપ થયો છે, કોઈને માટે કંઈક ઘસાયો છે, કંઈક સારું કર્મ એનાથી થઈ ગયું, સ્વર્ગમાં જાય. પણ અંતે ક્ષીણે પુણ્ય મૃત્યુલોકે બિશંતિ, કર્મ પૂરું થાય એટલે પાછો જન્મ, ફરી કર્મ કરે. એટલા બધા કર્મના ઢગલાઓ માથે થઈ ગયા છે, પ્રારબ્ધ કર્મ, સંચિત કર્મ, ક્રિયમાણ કર્મ, કે કોઈ છૂટી ન શકે એમાંથી. કર્મના બંધનમાંથી છૂટવું, ઓહો, કરોડો જન્મ લેને તો એ કર્મના બંધનથી કોઈ છૂટી શકતું નથી, એવું ખતરનાક. જે કર્મ દ્વારા આ જન્મ મરણ ચાલુ રહે છે, ભવ ભટકણ ચાલુ રહે છે, યમયાતના ચાલુ રહે છે, દુઃખ આધિ વ્યાધિ અને ઉપાધિનું કારણ છે કર્મ. શું છે? કર્મ તો કરવું જ જોઈએ, એ પણ ભગવાને આજ્ઞા કરી છે. ભગવાને કહ્યું છે, ગીતામાં કહ્યું છે ને, કર્મણ્યેવાધિકારસ્તિ મા ફલેષુ કદાચન. કર્મ તો કરવું જ જોઈએ, પણ જો ભગવાન પ્રસન્ન હોય, ભગવાનને શરણે બેઠો હોય, ભગવાનની રૂચિમાં જીવતો હોય, ભગવાનને અર્પણ કરીને કરતો હોય, કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત્ કરોમિ અદ્યાત સકલમ પરસ્મે નારાયણાયેતિ સમર્પયામિ. ભગવાનને અર્પણ કરી દેતો હોય, હે પ્રભુ તારી પ્રસન્નતા અર્થે હું કરું છું, આ બધું તને હારું કર્યું, મનથી કર્યું, વાણીથી કર્યું, દેહથી કર્યું, જે કાંઈ કર્યું પ્રભુ તેરા તુજકો અર્પણ, ત્યાં ખાલી પતી ગયું. પછી એને એક કર્મ નડતું નથી, કેતા એ કર્મ એને જન્મ મરણનો હેતુ બનતો નથી. આ મોટો ફાયદો. માણસ જેમ જેમ કે છે ને, ચીચોળામાં કેમ પેલી શેરડી પીલાય, એમ આ જગતમાં પીલાય છે કર્મના કારણે. દેહમાં રોગો હોય, મનના રોગો હોય, એટલું બધું પ્રારબ્ધ ખરાબ હોય કર્મના કારણે. આ જન્મમાં કાંઈ ન કર્યું હોય તોય મને આટલું બધું કેમ દુઃખ, પૂરું આગળ જન્મનું. ક્યારનું? આ પૂર્વજન્મનું. પણ છોડે નહીં એ કર્મ એને છોડે. આ એક કાનૂન છે, દરેક શાસ્ત્રનો, દરેક ધર્મનો, ભગવાનનો બનાવેલો આ કાનૂન છે. સ્વતંત્રતા છે કર્મ કરો, પણ પછી ફળ એનું ભગવાન એને આપે છે, આપે છે, આપે છે.
પણ જો ભગવાનનો શરણાગત જીવ હોય તો ભગવાનની ઓથોરિટી છે પોતાની પાસે, પોતે સ્વતંત્ર છે, જો ધારે તો એક નહીં કરોડો જન્મના પાપના ઢગલા થયા હોય ને એક સેકન્ડમાં બાળીને ભસ્મ કરી નાખે, ચોખ્ખો કરી નાખે. આપણે કથાઓ સાંભળી ગયા, અજામિલના કેવા કર્મ, વાલિયા લૂંટારાના કેવા કર્મ, અંગુલી માનના કેવા કર્મ, જોબન પગીના કેવા કર્મ, મુંજો સુરો માનભા અભેસી રૂડિયો રખડું કેવા કર્મ હતા, કેવા કર્મ. એક જન્મ નહીં, હો જન્મ નહીં, કરોડ જન્મે પણ એ ભોગવી ન લે એટલા બધા ઢગલાઓના ઢગલા, પહાડોના પહાડો કર્મ, એ પાછા બુરા કર્મો. પણ તમે જો લાખ મણ રૂનો ઢગલો પીડ્યો હોય પણ એક તણ ખોગનીનો પડી જાય તો, એમ ભગવાનની પ્રસન્નતા કર્મને બાળીને ખાક કરી નાખે છે. બીજો જન્મ નહીં એને પછી, ચોખ્ખો કરી નાખે છે ભગવાનની પ્રસન્નતા થઈને. સામા કલ્યાણીમાં કથા આવે છે કે ભગવાનના આશરાવાળો જીવ છે, ભગવાનનો શરણાગત જીવ છે, આગળ એને બહુ બુરા કર્મ કર્યા, સમજ્યા, બહુ બુરા ખરાબ કર્યા, પણ ભગવાનને શરણે આવ્યો, જમના દૂતો આવ્યા લઈ ગયા. ભગવાનનો ભક્ત હતો, ત્યાં ગયા ત્યાં તો ઓહો જમના દૂત જમરાજા સ્વયં એટલા બધા ત્રાહી માં થઈ ગયા, ઓહો અહીંયા આને ક્યાં લેવા, પણ આને બહુ ખરાબ કર્મ કર્યા છે. તમે કીધું નહોતું કે આવા કર્મ કર્યા હોય એને આ નરકમાં નાખવાનો, આ નરકમાં નાખવાનો? અરે રેવા દે, રેવા દે, આ ભગવાનનો શરણાગત કંઠી વાળો છે, આપણને બાળીને ખાક કરી નાખશે, માટે એને જવા દો, જવા દો. આ ઉપરનું પાર્સલ છે, આ આને અડાય નહીં, આની પાસે જવાય નહીં. એ જે કરી નાખ્યું તે એનો હિસાબ ભગવાન કરે. જો ભગવાનનો શરણાગત જીવ થાય ને, કંઠી પહેરે, સંતો એને વર્તમાન આપે, મંત્ર બોલે, પાણી મુકાવે, એટલે બધાય પાપ કર્મ યમ દૂત ભયાદહમ બધું બાળીને ખાક કરી નાખે. પછી કદાચ એને કંઈક દુઃખ આવતું, દુઃખ તો આવે, સત્સંગી હોય, હરિભગત હોય, સાધુ હોય તો એ દુઃખ ન આવે. દૈહિક દુઃખ આવે, આધિવ્યાધિ ઉપાધિ આ લોકનું હોય, કોઈક બીજાનું હોય, કોઈકનું લીધેલું હોય, ભોગવવું પડે, ભોગવતા હોય. પણ એ દુઃખ એને કાળનો આપે, કર્મનો આપે, ભગવાન સ્વયં આપે. કોણ આપે? રાજાનો દીકરો હોય એને સજા કરવી હોય તો પ્રજાથી થાય, કોણ કરે? રાજા જ કરે, બીજો કોઈ કરી શકે? અડી શકે? છોકરો કંઈક કંઈક તોફાન કરે, ધમાલ કરે, ઘરમાં તોડફોડ કરે, તેનો બાપ મારે, બારકો પારકો કોઈ મારવા આવે? અડી શકે? અને અડે તો કદાચ ગામમાં કંઈક ખોટું કરી આવ્યો અને બે ચાર ધોલ કોઈએ મારી દીધી અને બાપાને ખબર પડે તો શું કરે? ટીપી નાખે ને પેલાને, અરે પણ આને આમ કર્યું છે, તારે કે જે કર્યું તે મને કેવું જોઈએ, તું અડ્યો જ કેમ? કેમ? આ મારો છે. કોનો છે? આ દુનિયામાં જો આ લૌકિક રીતે તો ભગવાનને ત્યાં એવું છે, ભગવાનનો જે થઈ જાય છે કદાચ એનું પૂર્વે કરેલું કર્મ છે એ બધું ખતમ થઈ જાય, પછી એને ભોગવવું ન પડે. ભગવાન જેના ઉપર પ્રસન્ન થાય એને આ બહુ મોટા મોટો ફાયદો છે, એને એ કર્મ ભોગવવું ન પડે. ફરી પશુ પંખીઓની ઓનીમાં, લખ 84માં, આધિવ્યાધિ ઉપાધિના દુઃખ, ભૂખ, તરસ, ટાઢ તડકો, આ બધું સહન ના કરવું પડે. પછી તો એ રાજાનો કુંવર થઈ ગયો, પછી તો કોઈનો એને ભય નહીં. ક્યારેક ધોલ મારે તો ભગવાન પંડે મારે. ગુરુજી નહોતા કહેતા કે ચીચોળામાં જેમ શેરડીનો શરણનો સાઠો મૂકે ને જેમ રહ કાઢી નાખે ને, એમ કદાચ રહ કાઢી નાખે, પણ ફરી એને જન્મ મરણનો હેતુ રહે નહીં. એ ભગવાન સ્વયં કરે, પણ કર્મ ના કરે. જે કાયદો છે કર્મ, એનું ફળ એને ભોગવવું પડે, કર્મ એનું કાંઈ ન બગાડી શકે. પણ સાચો આવો શરણાગત, હો આમાં કીધું એમ વચનમાં બંધાયેલો શરણાગત, એની આજ્ઞામાં, એના વચનમાં,
એમની મરજીમાં રહેનારો શરણાગત, એના ઉપર ભગવાન પ્રસન્ન થાય, પછી એને કર્મનો ભય રહેતો નથી. બાકી કર્મ ખપાડવું, કર્મના એ ભોગવવું, ઓહો હો હો હો, એ તો આપણે અહીંયા ચાર દિવાલની વચ્ચે એ હીટિંગમાં બેઠા છીએ ને એટલે કંઈ ખબર નથી. બાકી જાઓ તો ખરા ખબર પડે, અમુક જે આ કાલી કાતિલ ઠંડી પડતી હોય અને એમાં જે આ બરફની વર્ષા થતી હોય અને એવો સુસવાટા પવન, કાલ કેટલો હતો, કેવો પવન! હવે એ પવનમાં આ હરણાઓ અને આ શિયાળિયાઓ અને આ જંગલી જનાવરો અને આ પેલી જંગલી ગાયો ક્યાં જતી છે કહો મને? એ પશુઓને, પંખીઓ, પ્રાણીઓ, હું એને કાંઈ નહીં લાગતું હોય, પણ શું કરે હવે બિચારા. આ આ આ આ તમે જો આ કતલખાનામાં પીલી નાખે છે, હાય વરાળું નાખતું, ના પાણીમાં ઊંધે માથે નાખે, ત્યારે હું એને હું મજા આવતી છે? બોલો કોણ બચાવવા જાય, કોણ જાય, કો મને કેવું દુઃખ. આ બધું આભ ફાટ્યું હોય અને ચારે બાજુ જળબંગ બાકાર પાણી અને એમાં તણાતા હોય, અથડાતા હોય. ઘણી વખત જંગલમાં, આફ્રિકાના જંગલમાં બબે ચાર ચાર પાંચ પાંચ વર્ષ સુધી વરસાદ ન પડે અને પાણી વગરી ટળવળતા હોય, હાડકે હાડકા દેખાઈ ગયા હોય, બધી બાજુ ભય, જંગલી જનાવરોનો ભય, ફફડતા હોય, રાત્રે ઊંઘ ના આવતી હોય, સહેજ પવનની લેરખી આવે, ફાટ કરતો ભાવ જાગી જાય, એ બધું શું છે? શું છે કહો મને, આ બધું શું છે? જોઈએ ત્યારે આપણે જોઈએ ત્યારે હળદાટી બોલી જાય આપણને, જીવતા જમપુરી છે ને આ બધી, જીવતા જ છે ને. રહેવા ઘર ના હોય, પહેરવા કપડાં ના હોય, ખાવા અન્ન ના હોય, કાંઈ નોકરી ધંધા ના હોય, ભીખ માગતા હોય, એક હાથ કપાઈ ગયો હોય, એક પગ કપાઈ ગયો હોય, એક આંખ ફૂટી, આંધ હોય, બબે ચાર ચાર દિવસ ખાધું પીધું ન હોય, માખો મણમણતી હોય, નાવા ધોવાની તો વાત જ નહીં, કેટલાય રોગ હોય શરીરમાં, માખીઓ મણમણતી હોય, ઉકરડા ફોડીને ખાતા હોય, શું એને ગમતું હોય? એ બધું ગમતું હોય. એ કોકનો રાજમહેલ બે ચાર માળની હવેલી જોવે તો શું થાય એને? આ હા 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 હા, અને કેવા રૂડા કરમ કર્યા છે, અને આને મેં કેવા ભૂંડા કર્મ કર્યા, એનું ફળ જો આ, કયા જન્મમાં મેં પાપ કર્યું, કર્મ નડ્યા, શરણાગત નથી ને, ભગવાનની પ્રસન્નતા નથી ને. જો ભગવાનને રાજી કર્યા હોત તો આ દશા હોત તો ભગવાન એને ઉચકી લેત, બધાય ભયથી મુક્ત કરી દેત. આ મોટા મોટો ફાયદો ભગવાન પ્રસન્ન જેના ઉપર થાય ને ભાઈ, રાજા જેના ઉપર રાજી થાય ને, તો શું બાકી રહે? આપણે પેલી કથા કહીએ છીએ, પેલા ડોશીમાં હતા, એક રાજાનું ખાલી આંગણું વળ્યું, રાજા પાસે શું માગ્યું? પાંચ મણ હોનું. ભલે એને યોગ્ય માગ્યું કે અયોગ્ય માગ્યું જે હોય બરાબર, પણ રાજા રાજા પછી પાછી પાની કરે, આને આમ માગ્યું, હવે હું ન દઉં તો મારો મારું પદ લાજે, મારી બાપ દાદાની પેઢી લાજે, આપે કે ન આપે? રાજા રાજી થાય પછી બાકી રહે. પેલા એ ઘડો ફોડી નાખ્યો તો વાત કરી હતી ને મેં, પાણી નહોતું ઉપાયું તો રાજાએ પાંચ ગામ આપ્યા કે ન આપ્યા? રાજા જેના ઉપર રાજી થાય પછી આને આમ કર્યું, પણ રાજી થવા જોઈએ, અને રાજી થાય એવું કંઈક કર્મ કરવું જોઈએ તો રાજી થાય. ભગવાનનો તો સીધો હિસાબ છે, તો એને ભાઈ અક્ષરધામનું રાજ દઈ દે, ઓ રાજ દઈ દે, શું બાકી રાખે એને. જેમ કોઈ પારસને પામે તેને કરો નરે ઉદ્યામ, પ્રથમનું પહેલું વચનામૃત કીધું મહારાજે. કઠણમાં કઠણ સાધન કહ્યું, સાધુ બ્રહ્મચારી પાળા બધાએ પ્રયત્ન કર્યો, ઉત્તર કરવાનો પણ થયો નહીં. મહારાજ કે
મનની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં અખંડ તેલ ધારાવત રાખવી એથી કોઈ મોટું કઠણ કામ નથી. અને જેની વૃત્તિ, જેના મનની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ થઈ ગઈ એને એથી બહુ મોટી કોઈ પ્રાપ્તિ નથી. કેમ કે ભગવાનની મૂર્તિ તો ચિંતામણી તુલ્ય છે. જે જે ચિંતવે તેને મળે એટલું નહીં, એક જગ્યા ઉપર બેઠો આનંદ કોટી બ્રહ્માંડમાં શું થઈ રહ્યું છે દેખવું હોય, ગોલોક વૈકુંઠ અક્ષરધામ જે પણ જોવું હોય ને અહીં બેઠો જોવે, બોલો. ચિંતામણી હાથમાં આવી પછી એને જે જે ચિંતવે તે મળે છે. શું બાકી રહી? કારણ કે ભગવાનની, ભગવાનનો રાજીપો એમાં જ છે કે વધારે માં વધારે તમારા મનની વૃત્તિ મારામાં રાખો, બસ. કોઈ દેહ કરીને ક્રિયા કરો એને વાંધો નથી. મને વચનામૃત પ્રથમના 18માં મહારાજ કે દેહ કરીને ગમે એટલી પ્રવૃત્તિ કરો એનો કંઈ મારે ખરખરો નહીં. જો મને કરી નિર્વાસનિક હોય તો, મનમાં જો આસક્તિ ના હોય, મન જો નિર્વાસનિક હોય તો દેહ કરીને ગમે એટલી પ્રવૃત્તિ કરો તો પણ એનો જાજો મારે કંઈ ખરખરો નહીં, એની ચિંતા નહીં. અમે એના ઉપર પ્રસન્ન છે કારણ કે એનું મન ચોખ્ખું છે ને, ઇન્દ્રિયોની ક્રિયા ચોખ્ખી છે ને. જોયું તમે? અને અર્થ શું કીધો? કે મન મારામાં લાગેલું છે ને, ભગવાનમાં મન લગાડીને ગમે એટલું કરો, ભગવાનને મન અર્પણ કરીને ગમે એટલું ક્રિયા કરો તો ભગવાનનો રાજીપો વિશેષ રહે. પણ ભગવાનના મંદિરમાં જ બેઠા હોય, ભગવાનની સામે જ બેઠા હોય પણ મન બીજે ફરતું હોય, ઈચ્છાઓ કંઈકની કંઈક થતી હોય, વૃત્તિઓ ક્યાંક બીજે ભટકતી હોય, પછી એટલી વૃત્તિ બહાર ભટકે ક્રિયા કર્યા વગરનો રહી શકે? બાહ્ય વૃત્તિ હોય, આ લઈ લઉં, આમ કરી લઉં, આમ કરી લઉં, આમ કરી લઉં, તો એક દી જવાનો જ ત્યાં. તો ભગવાન એના ઉપર પ્રસન્ન થાય ને, ભગવાનને છોડીને ગયો ને, તું મારા નામમાં તો હું તારા કામમાં, તું તારા કામમાં તો હું મારા, તો ભગવાન પછી પ્રસન્ન ના થાય. પણ ભગવાનની મૂર્તિનું ચિંતન, ભગવાન જે પણ ક્રિયા કરીએ આપણે ભગવાનને સાથે રાખીને કરીએ, ભગવાન માટે કરીએ, ત્યારે મૂર્તિ સિદ્ધ થઈ ગઈ. ક્રિયા કરતા કરતાય આ હું મહારાજ માટે કરું છું, કથા કરું મહારાજ માટે, સાંભળું મહારાજ માટે, જમું ભગવાનને જમાડું, સુઈ જાઉં ભગવાનને પોટાડું, નવડાવું ભગવાનને નવડાવું, આપણે નાતા હોય પણ ભગવાન માટે, જાગીએ મહારાજ જાગો, નાવા જઈએ હાલો મહારાજ નાય નાય છે, મહારાજ નાય છે કોણ? અખંડ વૃત્તિની જો આ એક કડી છે, આ એક એક પદ્ધતિ છે, આ એક રીત છે. ખાવા જઈએ હાલો મહારાજ જમી લો, કોણ જમે છે? મહારાજ જમે છે. ભલે આપણે જમતા હોય આપણે, પણ આપણે જો વિચાર એવો રાખીએ કે મારા મારીને કોણ જમે છે? મહારાજ જમે છે. તો મહારાજનું જોયું સ્મરણ હારે ના રહ્યું. વોકિંગ કરો મહારાજ ચાલે છે, કંઈક કામ કરો મહારાજ કરે છે, બધી થાક્યા સુઈ જાઓ તો કોણ હુવે? મહારાજ સુવે. સુઈ જાઓ એ ભક્તિ થઈ ગઈ, જો બધું મહારાજ માટે, તો એને એ પછી એ ધારે તે પારા ચિંતામણી મળી ગઈ ને, એને હું દુઃખ, કોઈ ઈચ્છા નહીં પંચ વિષયની, જગતની, સંસારની, પદાર્થની, વસ્તુની, વ્યક્તિની, કોઈ આશા ઈચ્છા બધું મરી ગયું, ભગવાન સિવાય કાંઈ નો રહ્યું, હવે હું બાકી રહ્યું. એને દુઃખી કોણ કરે? હેરાન કોણ કરે? અસંતોષ, ભૂખ, હે ઈચ્છાઓ, આશક્તિ, એ માણસને ગ્રહ કાઢ નાખે, એ માણસને હેરાન કરે, પરેશાન કરે, સુવા ના દે, શાંતિ ના લેવા દે, સુખ ના લેવા દે. પણ જેને ભગવાનમાં વૃત્તિ લાગી ગઈ, ભગવાનના વચનમાં રહે છે, ભગવાનનો શરણાગત થયો, ભગવાન જેના ઉપર પ્રસન્ન થયા એને પારસમણી મળી ગઈ, પછી એને મહેનત ના કરવી પડે. મહેનત વિના સંપત્તિના ઢગલા થાય, પારસમણી હાથમાં લોઢાનો ડાળો ને શું થાય? સોનું કર નાખે, બોલો. વામે વેળા વિષમ, એટલે દુઃખના દાડા ગયા એના બધાય, હવે તો સુખ સુખ સુખને ભગવાન મળ્યા. નવનિધિ અષ્ટસિદ્ધિ આલોકે સૌને
પામવી અગમ, તે તો દાસી થઈ રહે દ્વારે સાઈ કરવા સુગમ. જેના ઉપર ભગવાન રાજી થયા ને, ઓહો અષ્ટ સિદ્ધિ નવનિધિ, એના તે તુલસીદાસજી મહારાજ બેઠા હતા. ચોર લોકો હતા, ચોર સમજ્યા, તે કોઈ સાંભળેલું, એ ચોરોએ સાંભળેલું કે તુલસીદાસજી મહારાજ પાસે ચિંતામણી છે. હું ચિંતામણી છે એની પાસે એટલી મિલકત છે ને, આ માલમમાલ થઈ જાય, હાલો આપણે જઈએ. તે ગયા તો એ મહાત્મા પાસે, આ ચોરો કે તમારી પાસે ચિંતામણી છે એવું સાંભળ્યું? તો કે આ છે ને. ક્યાં છે? આ ધૂળનો ઢગલો રહ્યો ને, આ કચરો પડ્યો ને એમાં, જો એમાં આમ ફળો નીકળશે. શું કીધું? બોલો, એને એની કિંમત છે, કારણ કે એને તો ભગવાનનો માલ મનાઈ ગયો, એને ચિંતામણી શું કરે. અષ્ટ સિદ્ધિ એમ કહેવાય છે, ભગવાનમાં એકવાર જ્યારે મન જોડાય છે એમાંથી સુખ આવે. યથાર્થ જે ભગવાનને જાણે છે, એની મોટાઈ ને મહિમા જાણી, એમાં પ્રીતિ કરે છે, પછી તો અષ્ટ સિદ્ધિ નવનિધિ શું કરે. એની દાસી થઈને ના ચરણમાં આળોટે અમને અંગીકાર કરો. ઘનશ્યામ જીવન સ્વામી નામ આવ્યું છે, ભુજના પુરાણી સ્વામી, મહાન સિદ્ધ સમર્થ પુરુષ, ભગવાન જેવા. તે લંડન આવેલા, લંડન હરિભક્તો, મંદિરનું કંઈક કામ હશે, નવું મંદિર થતું એ વખતે, તે હરિભક્તોને કે લખણી કરવાની છે મંદિર માટે. એ લોકો કે બોલો મંડાવો, હું કે મંડાવો એટલે લખાવો કિંમત. તો બધાએ કોઈ આ લખે, તારે એટલા બધા નહીં, તારે આટલા, પહેલાં કે તારે આટલા નહીં, તારે આટલા, એમ સ્વામી કે બધાને. ત્યારે એક હરિભગતને સંશય થયો કે સ્વામી માગે છે બધા પાસે, સ્વામી તો બહુ સમર્થ છે. શું કીધું? શંકા થઈ સ્વામી, પછી એને નિર્દોષ એટલે સ્વામી પાસે આવીને કે સ્વામી મને આવો શંકા થઈ, તમે આટલા મોટા પુરુષને આવી રીતના હરિભગત કરે તો મંદિર થાય, તમે ધારો તો હું ન કરો. તો કે આ વાત સાચી છે તારી, જો આ અષ્ટ સિદ્ધિ નવનિધિ સામે ઊભી છે, હમણાં કહું તો એ તો ક્યારની બિચારી ઊભી ઊભી રડે છે કે અમને અંગીકાર કરો ને, તમે કોઈને સેવા નાખ્યો અમને કહી દો ને અમે બધું કરી નાખીએ. ત્યારે અમે એને એમ દૂર જ ઊભી રાખે, દૂર ઊભી રહે કે તારું કામ નથી, તું જો આવી જઈશ તો અમારા હરિભક્તોનું કલ્યાણ કોણ કરશે? એની લક્ષ્મી ભગવાન માટે વપરાય, કંઈક એના માટે ખર્ચાય, ત્યારે એના જીવનું રૂડું, તમારા જીવના રૂડા કરવા માટે અમે અષ્ટ સિદ્ધિ નવનિધિ નામ દૂર ઊભી રાખી છે. તમે વિચાર કરો શું બાકી રહે એને? તન ઉપર ખાલી બે ભગવા કપડાં જ છે, એના નામે કંઈ એક રૂપિયો બેંકમાં છે. લોકો શું માને? સંતોને શું કે? ભાઈ બિચારા શું કે? આને ઘર નહીં, કંઈ મિલકત નહીં, નહીં માં, નહીં બાપ, નહીં કોઈ હગો, કોઈ કંઈ ધન દોલત, કાંઈ પોતાના નામે પોતાનું કાંઈ નહીં. બિચારા કેવા કે? એને ખબર છે અનંતકોટ. શ્રીજી મહારાજે એમ કીધું કે જે ભગવાનના સંત છે, જેટલું કેમ કહેવાય છે ને કે ચક્રવર્તી રાજા હોય અને એટલું જેનું એટલું શાસન હોય, રાજ હોય, એટલું જેનું રાણીનું પણ હોય કે ન હોય, જેટલો રાજાનો હુકમ ચાલે એટલો રાણીનો પણ ચાલે, એમ અનંતકટી બ્રહ્માંડમાં ભગવાનનું જેટલું રાજ છે એટલું જ સંતનું પણ છે. જેમ ભગવાનનો હુકમ ચાલે ને એમ સંતનો પણ હુકમ ચાલે, એવા તો હજારો દાખલાઓ આપણા ઇતિહાસમાં લખાયા છે. જેને ભગવાનને રાજી કર્યા પછી શું બાકી રહે? શું બાકી રહે? અને તમે જો મોટા મોટા દેશના પ્રમુખને, પ્રધાનો, આ મેયર હમણાં આવ્યા જો ને, આ પરમ દિવસે ગુરુજી આવ્યા હતા બરાબર, આપણે શાકોત્સવમાં આવ્યા, એ ખાલી 10-15 મિનિટ માટે આવ્યા હતા. કેટલું બેઠા, જાય જ નહીં, પગમાં બેસી જાય ખુરશી, આપણે એટલી મોટી 67 વર્ષની ઉંમર છે એમની, બરાબર પગે પ્રોબ્લેમ છે, પણ ગુરુજીને જોયા ને પગમાં બેસી ગયા નીચે, હાથ આમને જોડેલા ને જોડેલા રાખે. હવે એ મોટા મેયર, મોટા બિઝનેસમેન, કેટલી એની પ્રોપર્ટી, મિલકત, સંતોને જોવે ના, હા આમ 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 હેતના આમ
આમ કે પેલું પેલું વાછડું ગાઈને જોઈને કેમ આમ ઈહોરા નાખે, એમ હેતુ ભરાય. બોલો શું કરવા, કેમ નથી જાણતા કે આની પાસે કાંઈ નથી, આ એનું પોતાનું કાંઈ નથી, જાણે છે તોય કેમ એમ કે ભાઈ આની પાસે સાચો મુદ્દો માલ આની પાસે જ છે, આની પાસે ભગવાન છે. જેની પાસે ભગવાન હોય, હે ભગવાનનો રાજીપો જેના ઉપર હોય, ઓહો એની પાસે શું ના હોય, એ ધારે શું ન કરી શકે, શું ન કરી શકે. નવનિધિ અષ્ટ સિદ્ધિ આ લોકે સૌને પામવી. અગર કહે છે ને ભાઈ ભગવાન રાજી થાય તો શું ભગવાન આપે, તો ભગવાન બધું આપી દે, એને શું બાકી રાખે. સૌથી મોટા મોટું પોતાની મૂર્તિ આપી દે એને, બોલો તો શું બાકી રહ્યું પછી, કારણ કે મૂર્તિની બહાર શું છે, બધું સર્વસ્વ આવી ગયું. નવનિધિ અષ્ટ સિદ્ધિ આ સૌ એને અગમ હોય એ સુગમ થઈ જાય. સૌને પામવી અગમ, તે તો દાસી થઈને રે દ્વારે. અષ્ટ સિદ્ધિ નવ જેના ઉપર ભગવાન રાજી હોય ને, અષ્ટ સિદ્ધિ નવનિધિ તો એની દાસી થઈને દરવાજે ઊભી રહે, અખંડ સહાય કરવા માટે, હો સેવા કરવા માટે રાત દિવસ, કે ભાઈ મને સ્વીકારો, મને સ્વીકારો, મને સ્વીકારો. લક્ષ કે છે ને જે ગોપીઓએ, વ્રજવાસીઓએ, નંદને, યશોદાએ ભગવાનને પ્રસન્ન કર્યા, તપ કર્યું, ભજન કર્યું, નિયમ પાળ્યા, તો આ જન્મમાં એને ભગવાન મળ્યા. એના આંગણામાં ભગવાન રમતા હતા તો ત્યાં ઇન્દિરા કહેતા લક્ષ્મી અખંડ વિહાર કરતી હતી, ત્યાં આંગણું મૂકીને જાય જ નહીં. લક્ષ્મી તો પ્રતિવ્રતા છે, નારાયણના ધણી છે ભગવાન. જ્યાં નારાયણ આવે ત્યાં પછી લક્ષ્મી જાય, લક્ષ્મી ત્યાં જ રહે. શ્રીજી મહારાજે તમે જો મહારાજે વડતાલમાં લક્ષ્મીજીને બે ડગલાઓ આગળ કરી દીધા, હો બે ચોખાઓ આગળ કરી દીધા, કેમ મારા ભક્તો, મારા આશ્રિતો, મારી નિષ્ઠાવાળા, મારી ઉપાસનાવાળા ભક્તોના ઘરમાં તમે અભરે ભરજો જાઓ. તે આજ દિવસથી જ્યારથી લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા ભગવાને કરીને ત્યારથી હજી સુધી ચરોતરમાં કોઈ દી દુકાળ નથી પડ્યો, કેમ ઘનશ્યામ દાદા પડ્યો, કોઈ દી દુકાળ નહીં. કાઠિયાવાડમાં પડ્યો, કચ્છમાં પડ્યો, બીજે બધે પડે, ભૂકંપ પડે ને બધું પડે, પણ અહીંયા ચરોતરમાં લીલું છમ બારે મહિના જે નાખો ને ઉગે, વગર પાણી એમ ખોદો ને પાણી નીકળે, બોલો પથ્થર નહીં ત્યાં, બોલો મહીસાગર ને વાત્રક ને નર્મદા ને ધમ ધોકાર બારે મહિના ચાલુ ને ચાલુ હોય કે નહીં, તો વિચારો કેમ ભગવાને મૂકીને બાકી રાખ્યું કંઈ, અભરે ભર દીધા ને. અને આજે તમે જો સ્વામિનારાયણ સંપ્રદાયમાં હરિભક્તોના દાન ધર્માદાન, આ વડતાલમાં હોસ્પિટલ ને જો ને આ લોયાધામનું કામ ને આ વિશ્વમાં જેટલી જેટલી શાખા પ્રશાખાય છે ત્યાં બધા હરિભક્તો લોકો દુનિયાની એમ આંખો પોળી થઈ જાય, હો એમાં કચ્છમાં તો ભાઈ મજા મૂકી દે, એ કરી કરોડોના દાન આમ આપણને આમ કોક દુનિયામાં જેને ભગવાનનો આશરો નથી એની પાસે પાંચ પૈસા કઢાવો ખબર પડે, ચમડી તૂટી જાય પણ દમડી ન છૂટે. અને હરિભક્તો કરોડોના અબજોના ભગવાનને કેમ શું કરવા, ભગવાને એને આપ્યું છે એટલું, કારણ કે એને ભગવાનને રાખ્યા છે. જે ભગવાનને રાખે ભગવાન પછી કંઈ કસર છોડે, એવા સંતોષી, એવા સુખવાન, એવા આનંદિત, એવા પ્રફુલ્લિત ઉમંગમાં રાખે ભગવાન, સુખ્યા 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 કરી દેવો એને. કોઈ એમ કહે છે લે ભગવાન ભજવાથી એને શરણે જવાથી એના નિયમ પાળવાથી શું મળે, તો આ નજરે છે ચોખ્ખું જ છે, જો આજ ક્યાં બહાર દેખાડવા જવાનું, ક્યાં કોને ભાઈ ઇતિહાસમાં કંઈક પાના ખોલીને બતાવવાનું, લે વાંચી લે, એમાં હું એને વિશ્વાસ હોય, પણ આજ હગી આંખે દેખાય છે ભગવાન ભજે છે, ભગવાનને રાખે છે, મોટા પુરુષના વચનમાં વિશ્વાસ રાખીને કામ કરે છે, તો જુઓ કેવા કામ થાય છે. આજ અમેરિકામાં કેવા દાખલા બન્યા જુઓ ને, આ ગુરુજી હમણાં આવી કે આવીને ગયા બરાબર, યજ્ઞેશ ભગત આપણા, એને પપ ફાધરને પૂછો
આ જગદીશભાઈને પૂછો કે એને કેવી રીતના ભણાવ્યા, ઘરના દાગીના જમીન કેટલું બધું વેચીને એને અમેરિકા મોકલા, ભણાવવા માટે કેટલા એને પેટે પાટા બાંધ્યા, અહીંયા આવ્યા અને એને ભગવાનને ગુરુજી મળી ગયા. સાચા એક હરિભક્ત સત્સંગી, ભગવાનના સાચા ભક્ત અશ્વિન ભગતનો યોગ થઈ ગયો. બરાબર. તો એની આજે તમે જો હે કેટલું મોટું મકાન ને કેટલો મોટો બિઝનેસ ને આટલી નાની ઉંમરમાં આટલા ટૂંકા ગાળામાં આટલી પ્રગતિ કરી. પણ એ જાણે છે કે આ બધું કોણે આપ્યું, આ બધું કોના દ્વારા. હરિકૃષ્ણ ભગતને પૂછો, આપણા જોરજિયા છે, હું લઈને આવ્યા હતા, હું હતું એની પાસે. પણ જો ભગવાનને મોટા પુરુષનો આશરો કર્યો ને એનો રાજીપો લીધો તો આજે તમે જોવો પહોંચીએ કે કોઈ. એવા તો કેટલાના કેટલા દાખલાઓ છે, કેટલા દાખલાઓ છે, કેવા સુખી. આપણે પહેલાં ડેન્ટિસ્ટ એને પૂછો તમે, હરીશભાઈને આપણા હિતેશભાઈ નડા, બરાબર. તમે જુઓ બે વર્ષમાં, એક કે બે વર્ષમાં ત્રણ ક્લિનિક ડેન્ટિસ્ટની, બોલો. અને એ કહે છે આ તો મોટા પુરુષના આશીર્વાદ છે, એની કૃપા છે, એનો રાજીપો છે. અને એને પાછો રાજીપો રડે એવું કંઈક કર્યું હશે ને, આજ્ઞા પાળી હશે, નિયમ રાખ્યા હશે, કંઈક ભગવાનને અર્થે સાધુને અર્થે કંઈક કર્યું હશે ત્યારે એને મળ્યું છે ને. એટલે જેને કહે છે ને એ વ્યાજ સહિત આપે મોરારી, જેનું ઋણ ન રાખે ગીરધારી, વ્યાજ સહિત આપે મોરારી. જે ભગવાનની પ્રસન્નતા જેના ઉપર થાય છે એને બધું મળે છે ભાઈ. સેજે સેજે સુખ રહે સહવાસે, પડે નહીં પરિશ્રમ વણ ચિંતવે, આવી મળે વસ્તુ એમ વધે છે આગમ. આ તો એક બે દાખલા કીધા, બાકી લોયાધામ પરિવારના બધા ભક્તોને એવું જ છે. અચળ આસન ઉપર બેઠા આવી, જે છે આસન અતિ રમ્ય, નિષ્કુળાનંદ સંશય થયા નિશ્ચય, કહે નિગમ. શાસ્ત્રોમાં કહ્યું છે એ તો ભાઈ અંતે ભગવાનના આસને બેસે છે, ભગવાનના ધામમાં, ભગવાનના સમીપમાં. અચળ આસન, ધ્રુવજી આટલી નાની ઉંમરમાં આટલું કઠોર તપશ્ચર્યા કરી, દેહનો અનાદર કરીને, દુઃખોને સહન કરીને, ભૂખ્યા રહીને આટલું કર્યું તો શું મળ્યું? અચળ પદ. ધ્રુવ કો દિયો અચળ પદ, જ્યાંથી કોઈ દી ચલાયમાન ન થાય. અખંડ ભગવાનનું શાશ્વત સુખ, ભગવાનનું ધામ મળ્યું એમને અચળ પદ, જ્યાંથી જ્યાં કાળનો ભય નહીં, કર્મનો ભય નહીં, ત્યાં ભૂકંપ નહીં, ત્યાં કોઈ કંઈ આતંકવાદ કંઈ નહીં. અહીં તો બધી બીક રહે ને, આજે જો ને આખું ભારત એ છે ને ધબધવાટી બોલે છે ને, કેટલો ભય કેટલો ભય. હવે તો બધા બસ એમ જ કે જો કોંગ્રેસ આવી તો મરી ગયા, ફરી પાછું 1100-1200 વર્ષ પાછળ ધકેલ દે. જે અત્યાચાર હતો મોગલોનો, જે અત્યાચાર હતો અંગ્રેજોનો, બસ એ જ દશા છે પાછી. બધા ફફડે છે, ભય છે. લો એમને મહેનત કર્યા કરે, પણ ભગવાનનો આશરો હોય તો કોઈનો વાંકો વાળ થવા દે. પણ આ ભાઈ ચારેય બાજુ ભાઈ, અમેરિકન ભાઈ ગમે ત્યાં ધડાકા બોલે. જુઓ તમે હમણાં રેલવે સ્ટેશન ન્યુયોર્કમાં કેવો બોમ્બ ફૂટ્યો, બે દી પહેલાંની જ વાત છે ને. બોલો ચારેય બાજુ ભડાકા ને ધડાકા ચાલુ ને ચાલુ હોય છે, ભય ભય ને ભય. પણ ભગવાનનો આશરો હોય એનો કોઈ વાંકો વાળ કરી શકતો, ભગવાનની પ્રસન્નતા જેના ઉપર હોય એનો કોઈ વાંકો વાળ કરી શકતો નથી. નિશ્ચય રે, અચળ રે, ભગવાનની અખંડ સામીપ્યમાં રે. ભગવાનની સામીપ્યમાં હોય એનું શું બગડે. માટે કહે છે ભગવાન રાજી થાય તો આટલા મોટા ફાયદા છે, આ લોકમાં પરલોકમાં બે રીતે સુખી થાય. ભુક્તિશ્ચ મુક્તિ ભગવાન એને આપે છે. આ પદનો આટલો સાર છે. આ હરિબળ ગીતાનું ત્રીજું પદ પૂરું થયું. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજની.